આપણે ગંગા જમના ઈ આપડા હાહુ હહરા જ કહેવાય એમ. ઈ વાત સાચી. આપણે જાત્રા કરવા ન જાય તો હાલે પણ હાહુ હહરાને રાખવા જોઈએ હો. આ એની વાડી છે દાદાની. આઈ પાણી વિના એમને આવી જાય પારાટક થી ઊંચા. આ અમારી દાદાની વાડી છે, તમે પાછળ જોવો ઈ. મને તો અહીં બહુ જ ગમે. પેલા અમારા અહીં મકાન હતો, ડેલો હતો, બધું રામ રામ ને સીતારામ. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. માતાજી હંદન હાજા નરવા રાખે, ધંધામાં લાભ આપે, શરીર નિરોગી રાખે ને હવનું સારું તરે. તો આજે હે ને સવારની તે વિડીયો શૂટ કરવાની પરવાર નથી જડી. આજે સીધા અમે અમારા ગામડે આવીને વિડીયોની શરૂઆત કરી છે. સહપરિવાર બધા અમારે જોઈ ભેગા હે. અમારા દાદાની વાડી આવ્યા હે આદિત્યાણા અમે આવ્યા. મેં કીધું એમ કે અમારા દાદાના ભાઈ ઓફ થઈ ગયા હતા ને, એના હે ને કીર્તન છે. કીર્તન એટલે જ વરસી વારવાની છે. તે બધા જો આદિત્યાણા આવ્યા હે. તે પેલા અમે અમારા દાદાની વાડી આવ્યા હે દર્શન કરવા. તો પછી ગામમાં જાઉં. કીર્તન તો સાંજે છે. કીર્તન એટલે હે ને વરસી. જો અમારા મમ્મી ને બા ને બધા હાહુ જો બે દર્શન કરવા જાય છે. દર્શન કરવા લઈ જાઉં છું. જો અમારા દાદાની વાડી છે. આપણે ગંગા જમના ઈ આપડા હાહુ હહરા જ કહેવાય એમ. ઈ વાત સાચી. આપણે જાત્રા કરવા ન જાય તો હાલે પણ હાહુ હહરાને રાખવા જોઈએ હો. હું તો જો જીવતા સારી રીતે રાખી લઉં એમ. ઈ તો એમ જ હોય ને, જીવતા જ રાખવાના. રાખી લઉં. જો સહપરિવાર મમ્મી પપ્પા દાદા ને જો દાદા આગળ વહી ગયા, પપ્પા પહોંચી ગયા ને હું જો જાઉં છું હજી. ને આમાં દાદાની વાડી છે. વહેલા હતી એમ, અત્યારે તો નથી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હર્ષદમાં, જય હતીનમાં, જય ખોડિયારમાં, જય બાપા, જય હતીનમાં, જય બાપા. જો આજે અમે આદિત્યાણા આવ્યા હે વાડીએ, અમારા દાદાની વાડીએ. ભરતા આપડા બે નો એક ફોટો પાડ લે. તું ચંપલ પહેર લે એટલે સરસ આવે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ અમારું મૂળ ગામ આદિત્યાણા છે. આ રવિની જન્મભૂમિકા છે. જો અમારા બા અહીં બેઠા, તમને કીધું એમ. અમારા આતા ને મારા પપ્પા જાય દીવાબત્તી કરે છે. મંદિર સાફસૂફ થઈ ગઈ અમારા દાદાની વાડીએ. ને જો મારી મમ્મી આમ આટા મારે છે. ને આમાં જા તલ વાવ્યા કે હું દાદા? મગ હે તલ? તલ હે કે મગ? મને ખબર મગ. હમણાં અમે મગ ને ગયા. મગ હે. આ મગ છે. જા વાડીમાં હે ને મગ વાવ્યા. પેલા અમારી વાડી હતી આ અમારા દાદાની છતમાં વેલા એટલે. ને આ જો બધા દર્શન કરવા આવ્યા ને પછી તમને કીધું એમ કે ગામમાં જાઉં આમ બધા એટલે. કપડા ખખેર દેજે રવિ. ના રે ના તઈ નથી ભર્યા. આમાં પેલા થોડી હતી ને, પેલા થોડી થતી આમાં. આ મતા ઉભી મકાઈ વાળી આપડી. તો આ વાડી છે ને આપડે ઉભા. તો આપડા દાદા તો અહીંયા જ બેઠા. દાદા બાજે આપણી વેદમાં. આ એની વાડી છે દાદાની. એ તો વાડી હતી આ. એ તો દાદાની વાડી. વેદમાં બેહાડ્યા ને દરવાજો છે. આમ જ છે સૂર્યદેવ હમ. હા એ વાત એ હા. આની કરે છે. એટલે આ હે આખી એટલી હે ઈ જ છે ને. બધી આખી એમ 20 મકાઈ વાળી આપડી જ છે. 20 થોડી થાય. આમ બધું દેખાય દિવાલ પરથી. હા ઈમાં દિવાલ દેખાય. અહીંયા લગી બધી આપડી હતી પેલા વેલા હતી. હાલો તમે દર્શન. ઓરવલ વાવલ મગ છે આ. પાણી વિના એમને આવી જાય પારાટક થી ઊંચા. 2-3 પાણી મગ થઈ જાય અમારે આદિત્યાના હિમમાં. અહીં થઈ જાય આપણે તરસાઈમાં ન થાય. 15 પાણી જોઈએ.
આ એમને એમ પાણી વિના મોહમ થઈ જાય આ બધી બે ત્રણ પાણી કાઢશે ને તો મગ 3 પાણી કાઢશે. તો ક્યારા કેવડા મોટા આપણે પાણી કેદી કાઢશે 15-20 દી પાણી કાઢશે હજી આપણે ઓવડા ક્યારા ન હોય પણ ત્યાં પાણી આપણે જેવું થોડું આમાં હાલે છે પાણી હોય અહીંયા આપણે જેવું જલ્દી કા તું જે તો એ તો પૈસા તો એમ જ લબડતા હોય ને નહીં બા તમે અહીંયા આવતા ને વાડીએ ભાત લઈને એટલે પેલા રોટલા લઈને આ ત્યાં જમીન જે જમીન અલગ કર્યું ભાઈ બાપા પડા દાદાની વાડીએ જો આપણે દર્શન કરી લીધા હવે જો આપણે જઈએ ગામમાં ત્યાં અમારો વડલો છે વડલા નીચે પેલા અહીંયા અમારો હવાનો હતો ને અહીંયા જો મામાદેવનું મંદિર છે થાનો છે અમારે દાદાની વાડી આગળ જય મામાદેવ કેવડો મોટો વડલો છે અમારે જાય ટટાદાર હાલો હવે બધા ગામમાં જઈએ આપણે રેડી હાલો બા બેસી જાઓ હાલો આમ જવા જ દે તમે બેસી જાઓ સવારે વાડીએ આવ્યા હતા બપોર પછી જો વાગ્યા છે 4 ને અમે આવ્યા છે વાડીએ બધાય સવારે અમે સીધા દર્શન કરવા આવ્યા હતા તરસાઈથી આવ્યા એટલે અત્યારે જો બધું પાણી લઈને આવ્યા હવે બધું કીર્તન હોય એટલે બધું નવરાવા પડે સતીમાને સુરાપુરા બાપાને સિંદૂર ને બધું કરવાનું હોય જો અમે બધા આવ્યા છે પાછા હું મારા મમ્મી પપ્પા ત્રણ આવ્યા છે દાદા ને બા ને તો બીજું નથી આવ્યું જો વાડીએ આવ્યા જો પપ્પા હે ને મંદિર સાફ કરે છે ધોયું મંદિર બધું કમ્પ્લેટ હું મારી મમ્મી જો હજી બાઈને ઉભા છે અમે તો હજી બાઈને પછી હું સતીમાને નવડાવી પપ્પા જો મંદિર સાફ કરી લીધું આપણે કમ્પ્લેટ પપ્પાએ જો મંદિર સાફ કરી લીધું આપણે દીવાબત્તી કરી લીધા કમ્પ્લેટ સુરાપુરા દાદાને સતીમાને નવરાવાય ધોવરાવાય ગયા સિંદોર થઈ ગયો કમ્પ્લેટ જેમાં મમ્મીને દર્શન કરવાના હે મેં દીવાબત્તી કર્યા જો અમારા સતીમાનું અને વસરાજ બાપાનું આ મંદિર છે આપણે જો વાડી આવ્યા હતા બાપાને એને સિંદૂર ને બધું મમ્મી કીધું એમ કમ્પ્લીટ થઈ ગયું નવરાવાય ધોવરાવાય ગયા અને બધું દીવાબત્તી થઈ ગયા આજથી બધા દીવાબત્તી ચાલુ કરી દીધા હશે અહીંયા અમે તો તેદીના કરતા હતા નોરતા ચાલુ છે તેદીના અહીંયા આજથી હવે બધા દીવાબત્તી કરી દીધા હશે ને હવે જો આપણે જઈએ પાછા ગામમાં આજ તો આખો વિડીયો સ્પેશિયલ દાદાની વાડીનો જ આવશે કારણ કે ગામમાં તો બહુ પછી જાજુ ઉતારી નહીં કોઈને આવવું હોય ના આવવું હોય પસંદ હોય ના હોય એટલે ત્રીજો હવે હું મારા પપ્પા મમ્મી ગામમાં જઈએ છે પછી આગળ વિડીયોમાં તે નવીન થાય તો આપણે કન્ટિન્યુ થાવું તમારા ચેનલમાં નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો આ અમારી દાદાની વાડી છે તમે પાછળ જોવો એ જો મારા મમ્મી અહીં બેઠા હે આદિત્યના બહુ ગમે અહીં તો ગમે જ ને મને તો બહુ ગમે રવિની જન્મભૂમિકા છે ભાઈ ગમે જ ને ગમે જ ને રવિની જન્મભૂમિકા છે મને તો અહીં બહુ જ ગમે પેલા અમારા અહીં મકાન હતો ડેલો હતો બધું હતું હવે અમે વેચી નાખ્યું હવે અમે સરસાઈ વયા ગયા હવે અમે હું વાડીએ જાઉં છું જય મામાદેવ ને ચાલો મારા પપ્પા તૈયાર થઈ ગયા કમ્પ્લેટ એ હા પપ્પા પપ્પા અહીં ભર કે આ હે ને મારી નાની બેન હે પ્રાચી કેટલામ ભણ બોલ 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 જય જલારામ તું ક્યાં રે સુરત
અમારી નાની બેન પ્રાચી છે, સુરત રહી હે નહીં, હજી વિશ્વા હે, એ મમ્મી આ હે, હજી પપ્પા દાદા ભેજી આવી ને. બોલ કે તને આવડતું નથી એમ? ABCD આવડે તને? નથી આવડતી? 1 2 3 તો બોલ તો. 1 2 3 4 5 6 7 8 9 વેરી ગુડ ભાઈ ભાઈ. એટલા નથી આવડતા? ક્યાં તું બાલ મંદિરે જા, પ્લે હાઉસમાં. ભાઈ ભાઈ મારી બેન ને તો આવડે ભાઈ ભાઈ. તારા આખું નામ બોલતો. દાદાનું નામ મણિભાઈ, બાનું નામ ગીતાબેન. ભાઈ ભાઈ અમારી નાની બેન છે. તો પછી તાર મમ્મી તને વિડીયોમાં જોશે તાર એમ કે મમ્મી હાય. બેન બેન સેવાન ખીચા ભરે મને આપ. સેવાન ખીચો ભર્યો કે તો ખરી. એટલે તાર મન નથી દેવી થાવા. મારી પાસે હે, આમ જો મારી પાસે બે હે, મારી પાસે બે હે. જો તાર જોઈએ હાલે જોતી હોય તો હાલે.